તે આજે દાળના ભાવ વધ્યા ને એમાં કમળા ડોસી ગુજરી ગયા. બે દાળનો ભાવ વધે એટલે ડોસી ગુજરી જાય એવું હોય કોઈ દિવસ? અરે ખરેખર ડોક્ટરે આવું કીધું. બે ડોક્ટરે આવું કે દાળનો ભાવ વધ્યો એટલે કમળા ડોસી ગુજરી ગયા એમ? હા વળી એમના પેલા ડેથ સર્ટિફિકેટ પર લખીને આપ્યું છે. હું લખ્યું છે આવું દાળનો ભાવ વધ્યો એટલે ગુજરી ગયા એમ? બે હોતું હશે. અરે ખરેખર હું લખ્યું છે એક્ઝેક્ટ? એટલે ડેથ સર્ટિફિકેટમાં એવું લખ્યું છે કે ડેથ ડ્યુ ટુ હાઈ પલ્સ રેટ. ડેથ ડ્યુ ટુ હાઈ પલ્સ રેટ. હા બે તું બે પલ્સ એટલે દાળ જ થઈ ને. બે પલ્સ નહીં લે હવે તું. ડેથ ડ્યુ ટુ હાઈ પલ્સ રેટ એટલે ધબકારા વધારે હતા એમ? પલ્સ એટલે દાળ થાય ને. આ એ અલગ પલ્સ યાર. તું બકાત મેં યાર કોઈ દાળના ભાવના લીધે મરી જાય? ધબકારા વધી ગયા એટલે થયું. આનું શું કરું લા? કાકી આ બધા આવું કહેતી નહીં કોઈને. એટલે એકચ્યુઅલી હું ખોટી છું. સાવ ખોટી છે તે. આજે દાળના ભાવ વધ્યા